Sebato, Signature Education Jadi Reproduction dari Sebatina Putih Dan di YouTube channel Mama Ahmad Suara Kursu Barto, Aceh Ape, Menit Atur Proses Semai Dice, Monish Tuh, tadi nama Rupa Menit Sumpah, Stok, Pengis Tepuk, Sarita Semai Dice, aku kata MP Semai Dice, Cuo Ape, Uke Ini sawah atau semai Pasti, Nasto Kerie प्रेस करिए लास्ट तक करिए ना ये कि बदु समय समय करता हुआ ची आपने प्रेजेंट में जो ये ची डी एक बाइक दो बी बाइक दे बदु क्या तो आने से क्या है समय टाइम के तक हमारे आठ टाइम आए हैं पहुंचा हुआ ची आ समय आए हैं पहुंचा हुआ ची एने समय के आपन नित्य का ये समय ची तो जो वो प्रण छह हम समय संपदानों दिवस का छोटे ची एकदम संपदा से ये सवारे सारे जवाब उठे ची પછી બ્રશ કરી નાઈ ધોઈને નાસ્તો કરે છે પછી શાળામાં વાંચે વાર્તા વાંચે છે પછી શું કરે બપોરે ભોજન લે છે એટલે ભોજન કરે પછી રમતો રમે છે સાંજે આવે પછી સાંજે વેળાએ ભણે છે સાંજે રાત્રે સૂઈ જાય છે તો બધાને એવો નિત્યક્રમ હોય છે સવારે ઉઠવું બ્રશ કરી નાઈ ધોઈ નાસ્તો કરવો વાંચવું વાર્તા કે હોય છે પછી સ્કૂલ જાય છે બપોરે ત્યાં ભણે વાંચે અને બપોરે ભોજન લે છે સાંજે ઘરે આવીને વાંચે છે લેસન કરે રમે અને રાત્રે સૂ જતા હોય છે આ રોજનો નિત્યક્રમ એટલે સમય સમય સમયે કામ કરતા હોય છે તો પેસ્યરો ને પેદમાં એવું કરજો તમે સવારે જે પ્રવૃત્તિ કરતા હોય તેના પર સાચાની નિશાની કરો તો તમે સવારે શું પ્રવૃત્તિ કરો છો તો પહેલાં તો એક બ્રશ કરી એના પર સાચાની નિશાની કરો પછી નાઈ તો એના પર સાચાની નિશાની કરો સવારે જઈને પહેલા એ પ્રવૃત્તિ કરતા હોય છે એ બે ઉપર કરી દો પછી તમે સાંજે જે પ્રવૃત્તિ કરતા હોય તેના પર સાચાની નિશાની કરો સાંજે એટલે સ્કૂલથી છૂટ્યા કારણે પાંચ છ સાતના ગાળા સાત તો શું કરીએ સ્નાન કરીએ ને રમત રમતા હોય છે શું આવે સ્નાન ઘણા રમી રહે પછી પણ સ્નાન કરે એટલે નાવ અને રમત રમતા તમે દિવસે જે પ્રવૃત્તિ કરતા હોય તેના પર નિશાની કરો દિવસના તો કે દિવસના સવારે આપણે શું કરીએ પ્રસ્તો સવારે કરવું હોય પછી આપણે સ્કૂલ જવી એટલે બહાર અથવા ફરવા જઈએ તો એના પર સાધનની નિશાની ભોજન લઈએ તો એના પર સાધનની નિશાની હવે જો તમે રાત્રે જે પ્રવૃત્તિ કરતા હોય તેના પર સાચાની નિશાની કરો રાત્રે એટલે શું કરીએ સૂઈ જઈએ તો અહીંયા જો વાગો સૂતો છે અને અહીંયા બેબી છે એ બંને ઉપર સાચાની નિશાની કરી દો એ પેજ નંબર એક આનું પર જુઓ પ્રવૃત્તિઓની યોગ્ય ક્રમ આપો અહીંયા એક કાકા છે એ શું કરે છે આખી રોટલી બનાવવાની પ્રવૃત્તિ કરે છે અને આ બેબીને ખવડાવે છે તો શું કરે પહેલા તો હા તો પહેલા ડબ્બામાંથી લોટ કાઢે તો નંબર 1 આપો એમાં નંબર 1 પછી લોટમાં પાણી અને તેલ એવું બધું નાખીને બાંધે છે એટલે નંબર 2 નીચેથી ચાલવા છે નંબર 1 લોટ કાઢે નંબર 2 પાણી નાખે છે હવે એને લોટને મસળે છે એટલે નંબર 3 હવે રોટલી બનાવે છે નંબર 4 અને ચૂલો સગાવીને ત્યાં એ માચી આ બાકાસે ચૂલો સગાવે છે નંબર 5 ના છોકરીને પીસે છે રોટલી બને એટલે નંબર 6 તો એ લોટ કાઢો ડબ્બામાંથી બીજું લોટમાં પાણી રેડવું નંબર 3 એટલે લોટ મસળવો નંબર 4 રોટલી બનાવી નંબર 5 ચૂલો સગાવો અને નંબર 6 છોકરી રોટલી ખાય તે હવે પેજ નંબર 12 જે પ્રવૃત્તિમાં વધારે સમય લાગે છે તેના ઉપર સાચાની નિશાની કરો તો આ બંનેમાં સમય વધારે શામાં લાગે નળમાંથી પાણી આવે એટલે બહુ ભરાતા કે પછી આ નળમાંથી પાણી આવે અને આ મોટું પીપ ભરાતા આ બંનેમાં સમય શામાં ઝાઝો લાગે તો કે ડોલ કરતા પીપમાં વધારે સમય લાગે છે તો આપણે એનામાં સાચાની નિશાની કરીશું
હવે નીચે જુઓ એક છોકરો છે એ ચાલીને અથવા જાય રહ્યો છે અને એક છોકરો સાયકલ લઈને જાય છે તો આ બંનેમાં વધારે સમય કોણ લે છે સાયકલ વાળો છોકરો ચાલ એ ચાલતો છોકરો તો હું શું આવશે ચાલતો છોકરો છે એ સમય વધારે લે છે તો એમાં સાચાની નિશાની કરો તો આપણે અહીંયા પ્રકરણ પૂરું થાય છે